વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું દાલ ફ્રાય અને જીરા રાઈસ। તો મેજરમેન્ટ પ્રમાણે મેં અહીંયા 1 વાટકી ચોખા એટલે કે બાસમતી ચોખા લીધા છે અને અમે ધોઈને અહીંયા પલાળી દીધા છે અને આપણે 20 મિનિટ પલાળીશું। અને અહીંયા આપણે તુવેર દાળ 1 વાટકી લીધી છે અને અડધી વાટકી જેટલી મગની મોગર દાળ એટલે કે ફૂતરા વગરની દાળ લીધી છે। અને આપણે જો રોજના દાળ ભાત ખાઈ અને થાકી ગયા હોય અને એમ થાય કે આજ તો કંઈક અલગ જ બનાવજો, તો મારા છોકરાઓ કહે કે મમ્મા આજ તો કંઈક અલગ જ બનાવ, તો ચાલો આપણે દાલ ફ્રાય બનાવવાની શરૂઆત કરીશું। તો અહીંયા 20 મિનિટ સુધી આપણે ભાત ધોઈ અને ચોખ્ખા એટલે કે ધોઈને અહીંયા રાખી દીધા છે અને આપણે કુકર લેશું અને એની અંદર આપણે 2 દાળ નાખી દઈશું અને સરસ ધોઈ અને આપણે એને બાફવા મૂકવાની છે। પહેલાં ધોઈ લેશું આપણે। તો અહીંયા મેં ચોખ્ખા પલાળી દીધા છે અને દાળ પણ અહીંયા ધોઈને સરસ કુકરમાં લઈ લીધી છે। તો વસીમભાઈ મંસૂરીની રિક્વેસ્ટ આવેલી કે દાલ ફ્રાય બનાવો, તો આજે આપણે દાલ ફ્રાય બનાવશું એકદમ હોટેલ જેવા, પણ એની સ્પેશિયલ રિક્વેસ્ટ ઉપર આપણે દાલ ફ્રાય આજે એના માટે જ સ્પેશિયલ બનાવી રહ્યા છીએ દાલ ફ્રાય। તો વસીમભાઈ આ દાલ ફ્રાય તમારા માટે। અહીંયા આપણે આ 2 વાટકીનો માપ લીધેલો, 1.5 વાટકી આપણે દાળ લીધેલી છે એટલે 1 વાટકી જેટલું થાય છે। તો અહીંયા આપણે 2 વાટકી જેટલું પાણી ઉમેરશું। 5 ચમચી જેટલી હળદર નાખી અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું અને બાફવા મૂકી દઈશું અને 1 સીટી આપણે હાઈ ફ્લેમ ઉપર એટલે ફાસ્ટ ગેસ ઉપર કરીશું અને 3 સીટી ધીમા ગેસ ઉપર આપણે કરીશું। તો દાળ આપણે બાફી લઈએ। અહીંયા આપણે ચોખા પલાળ્યા છે અને 20 મિનિટ થઈ ગઈ છે અને એમાંથી પાણી કાઢી નાખશું અને સાઈડ ઉપર મેં ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂક્યું હતું। આપણે 1 વાટકી ચોખા લીધા હતા, તો મેં અહીંયા 4 વાટકી આપણે મેજરમેન્ટ પ્રમાણે આ વાટકી આપણે ચોખા લીધેલા છે, તો આ વાટકી મેં 4 વાટકી પાણી લીધેલું છે અને એ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે। અને એમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું અને થોડું મીઠું ઉમેરશું। એમાં સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખ્યું છે અને જે આપણે ચોખા પલાળેલા એનું પાણી કાઢી લઈશું અને એમાં આપણે નાખી દઈશું। જે ચોખા પલાળ્યા હતા એ આપણે પાણી બધું કાઢી લીધું છે અને હવે આપણે આમાં ચોખા નાખી દઈશું અને આપણે 6 થી 7 મિનિટ સુધી આપણે અહીંયા એમને થવા દઈશું। ભાત એકદમ ફાસ્ટ ગેસ ઉપર આપણે હાઈ ફ્લેમ ઉપર થવા દઈશું એટલે એકદમ ભાત આપણો ઉકળી જાય એટલે આપણે ધીમા ગેસ કરી નાખશું। અને આ ભાતને આપણે એકદમ ચડવા નથી દેવાનો, જીરા રાઈસ બનાવીએ છીએ, જો બહુ ચડવા દે તો લોંદા જેવો થઈ જાય એટલે આપણે આને બહુ કૂક કરવાનો નથી આ ભાતને। તો આપણે એને ભાતને હલાવી લઈશું અને હવે આપણે એને એકદમ સરસ ઉકળવા દઈશું। અહીંયા ભાત આપણો એકદમ સરસ ઉકળી ગયો છે અને આપણે ધીમા ગેસ ઉપર એટલે કે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને હવે થવા દઈશું એટલે 6-7 મિનિટ આપણે થવા દઈશું એટલે આપણો ભાત એકદમ સરસ થઈ જશે। 6 મિનિટ થાય એટલે આપણે ચોખ્ખો ચડી ગયો છે કે નહીં એવું આપણે ચેક કરશું। આપણા એકદમ ચોખ્ખા સરસ ઉકળી જાય ત્યારે આપણે અહીંયા આપણે 1 અડધું લીંબુ લીધું છે અને એમાં આપણે નીચવી દઈશું એટલે આપણા ચોખ્ખા એકદમ સરસ થશે, એકદમ વ્હાઈટ થાય છે આપણા ચોખ્ખા અને એકદમ બફાતા નથી અને તૂટી પણ નહીં જાય ને એકદમ સરસ આપણા ચોખા થશે। એને આપણે એકદમ મિક્સ કરી લઈશું। અહીંયા આપણા ભાત થઈ ગયા છે કે નહીં એ આપણે જોઈ લઈશું। એક ચોખ્ખો દબાવી અને આપણે જોશું કે બરાબર થઈ ગયા છે કે નહીં। આને બહુ કૂક તો કરવાના હોય નહીં અને અત્યારે સરસ ચડી ગયા છે અને આપણે એને ઓસાવી લઈશું। આવી રીતે આપણે એક કાણાવાળા વાસણમાં એટલે કે ભાતિયામાં ઓસાવી લેવાના અને રાખી દઈશું। ત્યાં સાઈડ ઉપર આપણી દાલ ફ્રાય પણ ચડી ગઈ છે। અહીંયા આપણી દાળ પણ સરસ એકદમ ચડી ગઈ છે, જો મસ્ત એવી ચડી ગઈ છે આપણી દાળ। હવે આપણે એનો વઘાર કરીશું। અહીંયા આપણે ભાતને ઓસાવી અને એક ડીશમાં કાઢી લીધો છે એટલે વધારે ચડી ન જાય, કારણ કે ભાતિયામાં રાખ્યો હોય તો એકદમ એકબીજાને જોઈન્ટ હોય એટલે ભેજને હિસાબે એકદમ ગરમ એકબીજાને વરાળ લાગ્યા કરે એટલે વધારે કૂક થઈ જાય એટલે આપણે અહીંયા થાળીમાં કાઢી લીધું છે। ગેસ ઉપર આપણે એક પેન રાખેલી છે, એમાં આપણે 1 ચમચી ઘી ઉમેરશું। દેશી ઘી નાખશું આપણે 1 ચમચી અને 1 ચમચી જેટલું આપણે આમાં તેલ નાખશું। આપણે ઘી અને તેલનો બંનેનો વઘાર કરશું।
તેલ થઈ ગયું. આપણે અહીંયા અડધી ચમચી જેટલું જીરું નાખશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અને 2 લીલા મરચાં ઉમેરશું. 1 નાની ડુંગળી સુધારેલી ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી દઈશું અને એકદમ સરસ હલાવી દઈશું. આપણી ડુંગળી થોડી થઈ ગઈ છે. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી નાખશું. અહીંયા મેં ફ્રેશ બનાવેલી છે, તમારી પાસે હોય તો પણ એ પણ નાખી શકો. એને પણ સરસ સાતરી લઈશું. તળાઈ ગયા પછી આપણે 1 નાનું ટમેટું સુધારી લીધું હતું, એ પણ અહીંયા ઉમેરી દઈશું. ટમેટાનું પાણી બળી જાય પછી આપણે એમાં મસાલો કરીશું. અને તેલ જો એકદમ અહીંયા છૂટું પડવા માંડ્યું છે. 1 ચમચી જેટલી આપણે અહીંયા કાશ્મીરી મરચું લેશું, બહુ તીખું ના હોય. 5 ચમચી જેટલી આપણે હળદર નાખશું. અહીંયા અડધી ચમચી જેટલી ધાણા જીરું નાખશું અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. અને 5 ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખશું. બધું સરસ મિક્સ કરી લઈશું. અહીંયા આપણો મસાલો એકદમ સરસ સોતરાઈ ગયો છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. આપણે દાળ અહીંયા ઉમેરી દઈશું. આ એકદમ ઘાટું હોય એટલે આપણે જેટલું પાણી જોઈએ એટલું આપણે અહીંયા ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લઈશું આપણે. દાલ ફ્રાય આપણે હોય ઘાટી જ હોય એટલે આપણે થોડુંક અહીંયા પાણી ઉમેરેલું છે. જ્યારે આપણે સર્વ કરશું ત્યારે એકદમ ઘાટું થઈ જશે એટલે અહીંયા આપણે એનું પાણી ઉમેરેલું છે. અને જ્યારે આપણે દાલ ફ્રાય બનાવતા હોય ત્યારે એમાં બ્લેન્ડર આપણે બિલકુલ મારવાનું જ નથી અને આવી રીતે જ આપણે રાખવાની છે. આપણે પહેલાં બાફવામાં મીઠું નાખેલું એટલે અડધી ચમચી જેટલું અહીંયા આપણે મીઠું નાખશું અને સરસ ઉકળવા દઈશું. અહીંયા આપણી દાલ ફ્રાય એકદમ સરસ ઉકળી ગઈ છે. તો અહીંયા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું. કોઈ પણ પંજાબી આઈટમ હોય એમાં કસૂરી મેથીનો તો ઉપયોગ થાય જ છે ભરપૂર. તો આપણે અહીંયા કસૂરી મેથી ઉમેરશું તો એનો સ્વાદ બહુ મસ્ત આવશે. તો આપણે કસૂરી મેથી હાથેથી ક્રશ કરી અને અહીંયા આપણે ઉમેરી દઈશું. ગેસ ઉપર આપણે એક વઘાર્યું રાખ્યું છે અને એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. આપણે પહેલાં જીરા રાઈસનો વઘાર કરશું અને પછી આપણે દાલ ફ્રાયનો વઘાર કરશું. 1 ચમચી જેટલું અહીંયા ઘી ઉમેરશું. આપણું ઘી અને તેલ બરાબર સરસ ગરમ થઈ જાય પછી આપણે એમાં જીરું ઉમેરશું. આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીએ છીએ તો રેસ્ટોરન્ટમાં પણ આવી રીતે જ ઉપરથી વઘાર કરીને આપતા હોય છે. તો આપણે એનો જીરા રાઈસનો આપણે ઉપરથી જ વઘાર કરીશું. બધું ઉપર નાખી દઈશું અને લીલા ધાણા પણ હોય છે તો આપણે લીલા ધાણા પણ નાખશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. આપણા રાઈસને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે દાલ ફ્રાયનો વઘાર મારશું. આપણે ઉપરથી 1 ચમચી જેટલી તેલ નાખશું. આ પંજાબી આઈટમ હોય એટલે એને ઘીનો ઉપયોગ તો ભરપૂર આપણે કરવાનો જ હોય છે. તો 1 ચમચી આપણે એમાં ઘી નાખશું. એ થઈ જાય એટલે આપણે એમાં જીરું નાખશું. અડધી ચમચી જેટલું આપણે એમાં જીરું નાખશું. જીરુંને બરાબર થવા દેશું. અને એક લાલ મરચું આપણે ઉમેરી દઈશું. અને તે જેવું આદુ લસણ પેસ્ટ નાખશું. એને બરાબર સરસ થવા દઈશું.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં લાલ મરચું ઉમેરી દઈશું અને આપણે દાલ ફ્રાયનો વઘાર કરીશું. તો તૈયાર છે આપણા દાલ ફ્રાય. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં, ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.